નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર પ્રોસેસ શેડ્યુલિંગની અંદર આપણે FCFS સ્ટ્રેટર્જીની આપણે ડિટેલની અંદર ચર્ચા કરશું. શું છે, કઈ રીતના કામ કરે છે એનું એક્ઝામ્પલ આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે સૌપ્રથમ તો ફૂલ ફોર્મ જોઈ લઈએ. FCFS ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વ. નામ ઉપરથી થોડો ઘણો આઈડિયા આવી જતો હશે કે જે પહેલાં આવ્યા એને પહેલાં લાડવો મળશે, છેલ્લે આવ્યા એને છેલ્લે લાડવો મળશે. એ પછી ગમે એટલું ઇમ્પોર્ટન્સ હોય, જે કંઈ પણ હોય, કાંઈ તમારે ચાલશે નહીં. પહેલાં આવ્યા એને પહેલાં લાડવો ખાવાનો, એટલી વસ્તુ યાદ રાખજો. હવે આ જે સેકન્ડ પોઈન્ટ છે, નોન પ્રિમિટિવ શેડ્યુલિંગ છે. આ FCFS જે છે એ નોન પ્રિમિટિવ શેડ્યુલિંગ છે. નોન પ્રિમિટિવ શું છે કે એકવાર માની લો કે કોઈ પ્રોસેસ સ્ટાર્ટ થઈ છે, પછી એ પ્રોસેસને કમ્પલસરી એનું કામ આખું પૂરું કરીને જ બહાર નીકળવાનું. એ આખી પ્રોસેસ ફિનિશ કરીને નીકળવાનું. પછી અધૂરું કામ છોડીને એ નહીં નીકળી શકે. તો એ વસ્તુને આપણે કહી શકીએ નોન પ્રિમિટિવ. એટલે આ વસ્તુ જે છે એ નોન પ્રિમિટિવ શેડ્યુલિંગ છે તમારું FCFS. એના પછી નેક્સ્ટ આવે છે રિક્વેસ્ટેડ આર શેડ્યુલ ઇન ધ ઓર્ડર ઇન વિચ ધે આર અરાઇવ ઇન સિસ્ટમ. જે પ્રોસેસ ઓલરેડી ચાલુ છે, બરોબર, એ તો એનું કામ ચાલુ જ રાખશે, પણ જ્યાં સુધી એનો કાર્યક્રમ પૂરો નહીં થાય, બાકીની પ્રોસેસ ત્યાં સુધી એ જે છે એ ઓર્ડર લિસ્ટની અંદર મીન્સ વેઇટિંગની અંદર બહાર રહેશે. પછી જેવી પર્ટિક્યુલર પ્રોસેસનો કાર્યક્રમ પૂરો થઈ જશે એટલે એના પછી જેનો વારો હશે એ અંદર આવશે. એટલે આ રીતના તમારે જે છે એ FCFS જે સ્ટ્રેટર્જી છે પ્રોસેસ શેડ્યુલિંગની અંદર કામ કરશે. એની અંદર એના પછી FCFS અલ્ગોરિધમની અંદર અમુક વસ્તુ છે એ ખાસ જાણવી જરૂરી છે. એમાં સૌથી પહેલી આવે છે તો કે એક્ઝિક્યુશન ટાઈમ. કે તમારી પ્રોસેસ જ્યારે સ્ટાર્ટ થઈ અને એન્ડિંગ થઈ એ સમયગાળાની અંદર એક્ઝિક્યુટ થવામાં કેટલો ટાઈમ લીધો, તો એ વસ્તુ જે છે એ એક્ઝિક્યુશન ટાઈમની અંદર આવશે. પછી આવે છે ટર્ન અરાઉન્ડ ટાઈમ. ઓલ ઓવર ટાઈમ જે છે એ કેટલો લીધો તમારી પ્રોસેસે, બરોબર, એ આવશે તમારો ટર્ન અરાઉન્ડ ટાઈમની અંદર. ને એના પછી નેક્સ્ટ આવે છે વેઇટિંગ ટાઈમ. કે પર્ટિક્યુલર પ્રોસેસ જ્યારે શરૂ હતી તો એની સિવાયની જે બાકીની પ્રોસેસ જે છે એ કેટલા ટાઈમ સુધી વેઇટિંગમાં રહે, તો એ બધું આવશે વેઇટિંગ ટાઈમની અંદર. ત્યારબાદ આપણે FCFSનું એક એક્ઝામ્પલ છે એ આપણે જોઈએ, જેથી તમને આ કોન્સેપ્ટ જે છે એ આખો ઇઝીલી ક્લિયર થઈ જાય. સૌપ્રથમ તો જુઓ, જ્યારે તમને એક્ઝામ્પલમાં આપેલું છે પ્રોસેસ P1, P2 અને P3 અને સાથે આપ્યું છે એક્ઝિક્યુશન ટાઈમ, કે એ પ્રોસેસ કેટલો સમય જે છે એ પ્રોસેસ કરશે. તમારો ટાઈમ આપેલો છે 10, 5 અને 15. સૌથી પહેલાં તો તમારે ફાઇન્ડ કરવાનું છે ટર્ન અરાઉન્ડ ટાઈમ. હવે એના માટે આપણે એક ગેન ચાર્ટ ડ્રો કરીએ. આપણે અહીંયા રનિંગ ક્યુ જે છે, બરાબર, આ રીતના એક સિમ્પલ ડ્રો કરી નાખવાનું. સૌથી પહેલાં તો સ્ટાર્ટ કરો ત્યારે પહેલી પ્રોસેસ કઈ છે P1, કેટલો ટાઈમ લે છે એક્ઝિક્યુશન, તો કે 10. તો અહીંયા આપણે એક લીટો ગાળશું 0 થી લઈ અને 10 સુધી. તમારી કઈ પ્રોસેસ ચાલી, તો કે P1, બરોબર. P1 જે છે એ 10 ટાઈમ સુધીમાં છે એ પૂરી થઈ ગઈ. એના પછી નેક્સ્ટ કઈ આવે છે, તો કે P2. તો P2 ને આપણે રનિંગ ક્યુની અંદર મૂકશું. એનો ટાઈમ કેટલો આપ્યો છે, તો કે 5. હવે અહીંયા 10 છે ને અહીંયા 5 છે, તો 10 અને 5 બેનો પ્લસ સરવાળો કરશો એટલે અહીંયા તમારે આન્સર આવશે 15. હવે એ જ રીતના નેક્સ્ટ આવે છે P3. એનો એક્ઝિક્યુશન ટાઈમ કેટલો છે, તો કે 15. અહીંયા આપણે કેટલા ટાઈમ સુધી પહોંચ્યા, તો કે 15. 15 અને 15 કેટલા થશે, તો કે 30. અહીંયા લઈ લેશું આપણે P3 અને અહીંયા લઈ લઈએ આપણે મૂકી દઈએ 30. આ આપણે રનિંગ ક્યુ જે છે એ FCFS પ્રમાણે આપણે મેન્ટેન કર્યું. હવે નેક્સ્ટ આપણે જોવાનું છે તો કે ટર્ન અરાઉન્ડ ટાઈમ. ટર્ન અરાઉન્ડ ટાઈમ આ વસ્તુ તમને જો ખબર પડી હશે તો એની ઉપરથી ટર્ન અરાઉન્ડ ટાઈમ ને વેઇટિંગ ટાઈમ તમે ઇઝીલી ફાઇન્ડ કરી શકશો. બરોબર, ટર્ન અરાઉન્ડ ટાઈમ જે આપણે અહીંયા જે સરવાળો કર્યો એ જ વસ્તુ અહીંયા લખવાની છે. બરોબર, 0 + 10 એટલે બરાબર 10. બરોબર, 10 + 5 15. બરોબર, અને નેક્સ્ટ આવે છે આ 15 ને અહીંયા લઈ લે, 15 અને 15
તો કે 30. આ આપણે ટર્ન અરાઉન્ડ ટાઈમ જે છે એ આપણે મળી ગયો. આ વસ્તુ જે લખી આપણે એ જ વસ્તુ એ લખવાની છે. 10, 15 અને 30 એટલે આ વસ્તુ જે છે એ આપણો ટર્ન અરાઉન્ડ ટાઈમ તરીકે ઓળખાશે. હવે એના પછી નેક્સ્ટ આવે છે વેઇટિંગ ટાઈમ. વેઇટિંગ ટાઈમ તમારે ફાઇન્ડ કરવો હોય તો એકદમ સાવ વસ્તુ ઇઝી છે કે P1 છે એ કેટલા ટાઈમ સુધી વેઇટિંગ મારે. તો આગળનો પોઈન્ટ અહીંયા જે આપેલો છે તો કે P1 છે એ 0 ટાઈમ સુધી વેઇટિંગ મારે ત્યાં મૂકી દેવાનો 0. પછી નેક્સ્ટ આવે છે P2 કેટલા ટાઈમ સુધી વેઇટિંગમાં રહી તો આ પોઈન્ટ પકડવાનો આપણે. તો કે P2 છે આપણે 10 ટાઈમ સુધી આપણે વેઇટિંગમાં રહી. એ જ રીતના P3 કેટલા ટાઈમ સુધી વેઇટિંગમાં રહે તો કે 15 ટાઈમ સુધીમાં. તો અહીંયા આ રીતના વેઇટિંગ ટાઈમ છે એ આપણે મળી ગયો. હવે નેક્સ્ટ આપણે સિમ્પલ એવરેજ ટર્ન અરાઉન્ડ ટાઈમ આપણે ફાઇન્ડ કરવાનો. બરોબર, ટર્ન અરાઉન્ડ ટાઈમ જે છે એની એવરેજ ફાઇન્ડ કરવાની. 15 ને 10 25, 25 ને 55 ભાગ્યા 3. તો આ આપણો એવરેજ ટર્ન અરાઉન્ડ ટાઈમ જે છે એ આપણો થશે 55 ભાગ્યા 3. એ જ રીતના વેઇટિંગ ટાઈમની એવરેજ ગોતવાની. બરોબર, આનો આન્સર 0 + 10 + 15 એટલે આન્સર આવશે 25. ટોટલ પ્રોસેસ કેટલી છે તો કે 3 પ્રોસેસ. તો આ આપણો આન્સર થયો 25/3. ટોટલ એવરેજ વેઇટિંગ ટાઈમ છે એ ફાઇન્ડ કર્યો. તો આ રીતના તમારે FCFS અલ્ગોરિધમ જે છે એ તમારા CPU ની અંદર કામ કરશે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.